મારા બધા જ વહાલા વિદ્યાર્થીઓને જય શ્રી કૃષ્ણ, વંદે માતરમ. હું મિત્રો સાવલ નરોડિયા આપણી સમક્ષ બેઝિક કેમિસ્ટ્રીનો 6થો લેક્ચર લઈને આવું છું. આપણે આગળ 5 લેક્ચર જોઈ ગયા. આજનો જે આપણો લેક્ચર છે એ છે ઇન્ટ્રોડક્શન ઓફ મોડર્ન પીરિયોડિક ટેબલ, એટલે કે આધુનિક આવર્ત કોષ્ટકનો પરિચય. મિત્રો, જે આપણું બેઝિક કેમિસ્ટ્રી છે એ અને 11 સાયન્સનું કેમિસ્ટ્રી આપણે ધીમે ધીમે એના તરફ જઈ રહ્યા છીએ. આજનો જે આપણો ટોપિક છે મિત્રો, એ 11 સાયન્સ કેમિસ્ટ્રીની અંદર પણ આવે છે. એક્ઝેક્ટ આ જ ટાઈપની અંદર તમે કદાચ 10મા ધોરણની અંદર પણ આ ટોપિક ભણી ગયા હશો, તો તમે એથી જલ્દી ફેમિલિયર થાઓ એવા આશય સાથે આજે આપણે આ લેક્ચર જોઈએ. આધુનિક આવર્ત કોષ્ટક એ મિત્રો તમારા 11 સાયન્સની અંદર ત્રીજું ચેપ્ટર છે, તત્વોનું વર્ગીકરણ અને ગુણધર્મોમાં આવર્તિતા. મિત્રો, બધા વિદ્યાર્થીઓને પીડીએફ ની અંદર તમારી ટેક્સ્ટ બુક તમને એનસીઈઆરટી ની મળી ગઈ છે. એની અંદર જોજો ત્રીજું ચેપ્ટર તત્વોનું વર્ગીકરણ અને ગુણધર્મોમાં આવર્તિતા. આ સેમ ચેપ્ટર તમે 10મા ધોરણની અંદર પણ જોઈ ગયા છે. હા, થોડુંક લેવલ અહીંયા વધુ હશે 11 સાયન્સને ધ્યાનમાં રાખીને. તો એની અંદર 6.3 મુદ્દો છે આધુનિક આવર્ત કોષ્ટકનો પરિચય વિશેનો. તો એ મુદ્દો આપણે આજે ભણવા જઈ રહ્યા છીએ. આપણો પાઠ તો છે બેઝિક કેમિસ્ટ્રીનો, પણ કઈ જગ્યાએ આપણે આ છે એના માટે મેં તમને ચોપટ કરી. તો સૌપ્રથમ મિત્રો, તમારી સમક્ષ બોર્ડની અંદર મેં અહીંયા આધુનિક આવર્ત કોષ્ટક ડ્રો કરીને તૈયાર રાખ્યું છે. આની આગળના 2 લેક્ચર આપણે જોઈ ગયા, જેની અંદર આપણે આખા આધુનિક આવર્ત કોષ્ટકને કેવી રીતે યાદ રાખવું તેના આપણે ટૂંકી વાર્તાઓ જોઈ હતી. શું વાર્તાઓ હતી? વાર્તાઓ હતી લીના કે રૂબી સ્વિસ ફરવા જઈએ, 2 મગન કા સર 12, બેંગન આલુ ગાજર આઈની થેલીની નીચે, કાશી ગયા શ્યામ પ્રભુ ફરવા, नेपाल पाकिस्तान ऑस्ट्रेलिया सब बीमार, मास्क लगा के मास्क पहने फरे छे, ओ सलमान सेलिना को टीपो लीवर मार के, फिर कल बाहर आई आंटी टेनिस खेलने, हिना नीना और करीना का एक्सरे रंगीन आएगा, एसटी वडोदरा केंद्र में फेंको निकुंज ने, एजरनी मॉल टेक्निक रूथे रोड ने पहले पार फेंकी तो सिल्क कैडबरी मળી, લાહાબ ટાવરે ઓસામાએ ઇરાદાપૂર્વક પ્લેટિનિયમ અને સોનું મરાવ્યું, સિરિયાના પ્રેસિડેન્ટ એન્ડીની પુત્રી સિમરન યુરોપ જઈ ગાંડી થઈ, તિબેટ જઈ ડાઈ થઈ, હોલેન્ડમાં એન્જિનિયર બની અને તામિલનાડુમાં યાકુબને લૂંટ્યો. એક થા પાવની પ્લેટ અમે સીએમની બીકે કેલિફોર્નિયાનો ઇન્સેટ ફેરવ્યો અને મેન્ડેલિફને નોબેલ લેવા મોકલ્યો. તો આ મિત્રો આપણું ટૂંકું જે ટ્રીક હતી આધુનિક આવર્ત કોષ્ટકને યાદ રાખવાની, એ ટ્રીક આપણે જોઈ. આજનો આપણા લેક્ચરની શરૂઆત આપણે ક્યાંથી કરશું? સૌપ્રથમ તો મિત્રો આપને એ ખબર હોવી જોઈએ કે આ આધુનિક આવર્ત કોષ્ટક છે એના કેટલા ભાગ પાડેલા છે. આધુનિક આવર્ત કોષ્ટકના આધુનિક આવર્ત કોષ્ટકના આપણે 4 ભાગ પાડેલા છે. કેટલા ભાગ પાડ્યા છે મિત્રો? 4. શેના આધારે 4 ભાગ પાડ્યા છે એ મગજમાં પ્રશ્ન થાય. આપણે એના નામ આપીએ. આ જે વિભાગ છે આપણે મિત્રો કાલ આપણે જોઈ ગયા હતા કે જે સમૂહ છે, સમૂહની સંખ્યા 18 છે અને જે આવર્ત છે આપણી પાસે એ આવર્તની સંખ્યા 7 છે. જે ઊભા સ્તંભ છે એને આપણે સમૂહ કહીએ છીએ, એની સંખ્યા 18 છે, અને જે આડી લાઈન બને છે રો એને આપણે આવર્ત કહીએ છીએ, એની સંખ્યા 7 છે. આ અલગથી નથી હો મિત્રો, આ 2 શ્રેણી છે, લેન્થેનોઇડ ને ઓક્ટિનોઇડ. એ આ ખાનાની અંદર લેન્થેનોઇડ શ્રેણી છે, આ ખાનાની અંદર આખી ઓક્ટિનોઇડ શ્રેણી છે, એને આપણે અલગથી દર્શાવીએ છીએ. એ આપણા આવર્ત નથી. આ આપણો 6થો અને 7મા આવર્તમાં જ આ બંને આવી જાય છે. સમજાય છે? હવે મિત્રો બીજી વાત જો તમે, જે આપણો પહેલો આવર્ત છે, પહેલો સમૂહ અને બીજો સમૂહ, એને એસ વિભાગ કહેવાય છે. આ જે છે 3 થી 12 સુધીના એને આપણે ડી વિભાગ કહીએ છીએ.
અને 13 થી 18 સુધીના છે 18 એને આપણે P વિભાગ કહીએ છીએ અને નીચે જે છે બે એને આપણે F વિભાગ કહીએ છીએ. તો આ થઈ ગયા આપણા S P D F. તમને બધાને મગજમાં પ્રશ્ન થશે કે સર આ નામ કઈ રીતના આવ્યું? મિત્રો SPDF છે ને એ હકીકતમાં કક્ષકના નામ છે. શેના નામ છે? કક્ષક. S P D અને F એના આધારે આ ચાર નામ આપેલા છે. શું કામ? એની ઇલેક્ટ્રોન રચનાને આધારે કયા તત્વને કયા વિભાગમાં મૂકવું, S વિભાગમાં, P વિભાગમાં, D કે F, એ આપણે નક્કી કેમ કરશું? એની બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના, બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના, આના આધારે આપણે નક્કી કરીએ છીએ કોઈ તત્વને કયા વિભાગમાં મૂકવું. એના માટે એનો છેલ્લો ઇલેક્ટ્રોન ક્યાં ભરાયેલો છે, કઈ કક્ષકમાં. યાદ રાખજો મિત્રો, છેલ્લો ઇલેક્ટ્રોન જે કક્ષકમાં ભરાયેલો હશે એ કક્ષકની અંદર આપણે એને ગોઠવીશું. દાખલા તરીકે આપણે સોડિયમનો વિચાર કરીએ. સોડિયમની ઇલેક્ટ્રોન રચના તમે લોકો અત્યાર સુધી 2 8 1 લખતા હતા, પણ આના પછીનો આપણો લેક્ચર આખો ઇલેક્ટ્રોન રચના ઉપર જ છે. આજના લેક્ચરમાં તમને ઇલેક્ટ્રોન રચનામાં કઈ ખબર ન પડે તો જરા પણ ટેન્શન ન લેશો. આના પછીનો લેક્ચર ઇલેક્ટ્રોન રચનાનો જોઈ લેશો એટલે અહીંયા જ્યાં જે ઉપયોગ થાય છે ઇલેક્ટ્રોન રચનાનો એ ક્લિયર થઈ જશે. આ મારી ગેરંટી છે. સોડિયમની 11 સાયન્સ મુજબ આપણે ઇલેક્ટ્રોન રચના શું લખીએ? 1s2 2s2 2p6 અને 3s1. જોજો આ રીતના લખી છે. તો એની અંદર છેલ્લો ઇલેક્ટ્રોન S કક્ષકની અંદર ભણાવો. છેલ્લો ઇલેક્ટ્રોન આપણે જોવાનો છે, એટલા માટે સોડિયમને આપણે S વિભાગમાં મૂક્યો. એવી રીતના જેની બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન નથી, બાહ્યતમ કક્ષાની એટલે છેલ્લો ઇલેક્ટ્રોન P વિભાગમાં હશે તો આમાં મૂકશું. છેલ્લો ઇલેક્ટ્રોન D માં ભરાતો હશે તો આમાં, F માં ભરાતો હશે તો આમાં. આવી રીતના ચાર વિભાગ પડ્યા. તમને કોઈ પૂછે અને બીજું તમને એ ખબર છે આ શેના ક્રમ મુજબ ગોઠવેલા છે? તો પરમાણુ ક્રમાંકના આધારે. પરમાણુ ક્રમાંક. તમને ખબર છે મિત્રો, મેન્ડેલનું નામ તમે સાંભળ્યું, એને આપણે કોષ્ટક આપ્યું હતું. ઈ શેના આધારે હતું? પરમાણુ ભારને આધારે. આ શેના આધારે છે? પરમાણુ ક્રમાંકને. આ પેલો હાઇડ્રોજન, પછી બીજો હિલિયમ, પછી ત્રીજો લિથિયમ, બેરિલિયમ, બોરોન, કાર્બન, નાઇટ્રોજન, ઓક્સિજન, ફ્લોરિન, એમ ચડતા ક્રમમાં પરમાણુ ભારના ચડતા ક્રમ મુજબ આપણે આવર્ત કોષ્ટકને ગોઠવીએ છીએ. અને એની જે અંદરની વહેંચણી છે એ એની બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચનાને આધારે કરીએ છીએ. તો આપણો પહેલો પ્રશ્ન સોલ્વ થઈ ગયો કે આ ચાર વિભાગ કેમ, કોને ક્યાં મૂકવા. બીજો પ્રશ્ન, સર આ S વિભાગ છે એમાં 2 જ સમૂહ છે, D વિભાગમાં 10 છે, P વિભાગમાં 6 છે અને અહીંયા 14 બને છે. ટૂંકમાં એ કેવી રીતના? બહુ સિમ્પલ છે. જો મિત્રો તમે આ 118 તત્વો છે ને, બધા તત્વોની ઇલેક્ટ્રોન રચના તમે જોશો ને તો એમાંથી 12 તત્વો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 તત્વો એવા તમને મળશે 118 માંથી કે જેની બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના કા S1 હશે અને કા S2 હશે. દાખલા તરીકે આપણે જોયું આ સોડિયમ છે એમાં આપણે શું મળતું હતું? S1 છેલ્લી. તો મેગ્નેશિયમ છે એમાં S2 હશે. તો 12 તત્વો એવા મળશે જેમાં S માં છેલ્લો ઇલેક્ટ્રોન છે, પણ એમાં 2 ભાગ પાડી શકાશે. 12 માંથી 6 તત્વો એવા હશે કે જેની બાહ્યતમ કક્ષા S1 હશે અને 6 તત્વો એવા હશે કે જેની બાહ્યતમ કક્ષા S2 હશે. તો અહીંયા આપણે 2 જ સમૂહ પાડવાના થશે. એક સમૂહ એવો હશે કે જેની અંદર બાહ્યતમ કક્ષા S1 હશે અને બીજો સમૂહ એવો હશે કે જેની અંદર બાહ્યતમ કક્ષા S2 હશે. હવે S3 વાળો કે S0 વાળો આવી ઇલેક્ટ્રોન રચના આપણે જોવા જ નથી મળવાની, એટલા માટે આપણે 2 જ સમૂહ એમાં બનાવવા પડે છે. સમજો મારી વાતને? 2 જ સમૂહ બનાવવા પડે છે. કારણ કે S કક્ષક છે એમાં વધુમાં વધુ સમાય કેટલા ઇલેક્ટ્રોન ખબર છે? 2 છે. S કક્ષકની અંદર વધુમાં વધુ 2 જ ઇલેક્ટ્રોન સમાય S ની અંદર. એવી રીતના તમે P ની વાત કરો, આપણા મુખ્ય પ્રતિનિધિ S અને P છે, તો P ની અંદર આપણે 6 સમૂહ બનાવ્યા છે. કેટલા? 6. સમૂહ નંબર 13 14 15 16 17 18. સાહેબ અહીંયા 2 બન્યા, અહીંયા કેમ 6 બન્યા? તો યાદ કરો, જે P કક્ષક હોય ને મિત્રો એમાં 6 ઇલેક્ટ્રોન સમાય. કેટલા? 6. તો આ એવી લાઈન છે જેની રચના છે ને P1 હશે, બાહ્યતમ કક્ષાની છેલ્લી. આ P2 વાળી, P3 P4 P5 P6 that's all. 6 જરૂર પડી. તો સમજાણું તમને? P વિભાગમાં શું કામ 6 જ સમૂહ છે? P કક્ષકની અંદર મહત્તમ 6 જ ઇલેક્ટ્રોન ભરાય.
એટલે 6 સંભાવના થાય એની ગોઠવણીની. એવી રીતના ડી કક્ષક છે એની અંદર આપને ખબર છે મિત્રો, ડી કક્ષકની અંદર 10 ઇલેક્ટ્રોન સમાય, કારણ કે એને 5 પેટા સેલ હોય. અત્યારે ન ખબર હોય વાંધો નહીં, કાલના લેક્ચરમાં આપણે ક્લિયર થશે. અને એવી રીતના એક કક્ષક છે એની અંદર આપણે 14 ઇલેક્ટ્રોન સમાવી શકીએ. એટલા માટે S માં 2 સમૂહ, P માં 6 સમૂહ, D માં 10 સમૂહ અને F ની અંદર 14 સમૂહ. આ D10 છે નો મીનિંગ શું હશે ખબર છે? આની ઇલેક્ટ્રોન રચના છેલ્લી D1 હશે, D2, D3, D4, D5, D6, D7, D8, D9, D10 બધા લ્યો. આમાં અપવાદ છે. ઇલેક્ટ્રોન રચનામાં ઘણા બધા અપવાદ છે, પણ એ અપવાદને ભૂલી જાવ થોડીક વાર માટે તો આવી રીતના ગોઠવણી હોય છે. D1 2 ચાલુ કરીને D10 સુધી. તો આ બહુ બેઝિક પ્રશ્ન છે. આપણે જોઈ વિચારો કે આ બધા કેમ લાઈનમાં ગોઠવીને દીધા, અહીંયા વચ્ચે જગ્યા રાખીને આ રીતના, તેનો જવાબ આ રીતના છે. આપણો બીજો પ્રશ્ન હતો કે S માં શું કામ 2, P માં શું કામ 6, D માં શું કામ 10 અને F માં શું કામ 14. સમજાય બધાને? થોડાક આગળ વધીએ. હવે એની અંદર જોવા જાય મિત્રો, જોઈની બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના મુજબ તો તમને આ હાઇડ્રોજન અને હિલિયમ છે ને એ બેનું સ્થાન થોડુંક તમને વિચિત્ર લાગશે કે સર તમે હમણાં જ શીખવાડ્યું કે કોઈ તત્વને કયા વિભાગમાં મૂકવું એ એની બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના નક્કી કરશે. મીન્સ છેલ્લો ઇલેક્ટ્રોન ક્યાં ભરાશે. તો હાઇડ્રોજનની ઇલેક્ટ્રોન રચના તો આવી છે, હાઇડ્રોજન બરાબર 1s1, કારણ કે એમાં એક જ ઇલેક્ટ્રોન છે. અને જે હિલિયમ છે મિત્રો એની ઇલેક્ટ્રોન રચના આવી છે 1s2, રાઈટ ને? આની ઇલેક્ટ્રોન રચના 1s1, આની 1s2, બે SS જ છે. તો સાહેબ આ બંને હાઇડ્રોજન અને હિલિયમ બંને S વિભાગમાં આવવા જોઈએ નિયમ પ્રમાણે, પણ આપણે એને વિભાગ 1 ની અંદર મીન્સ S વિભાગમાં મૂકતા નથી. બે અપવાદ છે સ્થાનની દ્રષ્ટિએ. ભલે હાઇડ્રોજનને દર્શાવ્યો છે અહીંયા, પણ એ S વિભાગમાં નથી હો. હાઇડ્રોજનનું સાચું સ્થાન અહીંયા વચ્ચે છે, વચ્ચે સ્થાપન કરવાનું. જેમ આપણે ગણપતિ બાપાને વચ્ચે બેસાડીએ ને એમ અહીં હાઇડ્રોજનને આવર્ત કોષ્ટકમાં વચ્ચે બેસાડવાનું. શું કામ? સાંભળજો. ઇલેક્ટ્રોન રચના મુજબ જોવા જઈએ તો એ પહેલા સમૂહમાં આવવું જોઈએ, પણ રાસાયણિક ગુણધર્મ ચેક કરશો ને તો ખબર પડશે હાઇડ્રોજન એક ઇલેક્ટ્રોન મેળવવાનો ગુણધર્મ ધરાવે છે. હવે અહીંયા જેટલા છે ને મિત્રો એ ગુમાવવાવાળા છે અને નામ છે બધાના મોટા મોટા ઇલેક્ટ્રોન ગુમાવવામાં. જો લિથિયમ, સોડિયમ, પોટેશિયમ, રૂબિડિયમ, સીઝિયમ, ફ્રાન્સિયમ, અને આમાં તમે હાઇડ્રોજનને હારે મૂકો, આ બધા ગુમાવવાવાળા અને આ મેળવવાવાળા, એટલે મેળ પડે નહીં. એટલા માટે સમૂહ 1 માં આને મૂકી શકાય નહીં. સમજાય છે? અને અમુક ગુણધર્મો સમૂહ 1 જેવા છે અને અમુક ગુણધર્મો સમૂહ 17 જેવા છે હાઇડ્રોજનના. એટલા માટે હાઇડ્રોજનને છે ને સમૂહ 1 માં ન રાખો અને સમૂહ 17 માં ન રાખો. હાઇડ્રોજનને વચ્ચે ગણવામાં આવે છે. ભલે અહીંયા લખ્યો છે આપણે આવર્તનો વ્યવસ્થિત હિસાબ રાખવા માટે. એવી રીતના બીજો પદ છે હિલિયમ, ઇલેક્ટ્રોન રચના 1s2. તમે કહો તો મિત્રો ક્યાં આવશે 1s2 એટલે ક્યાં આવે? સમૂહ 2 અહીંયા આવે ને 1s2 વાળા. રેડી? એને મૂક્યો ક્યાં ખબર છે? 18મા સમૂહમાં. શું કામ? આના બધા જે ગુણધર્મો હતા ને મિત્રો એ નિષ્ક્રિય વાયુઓને મળતા હતા, કારણ આની પાસે જેટલી કક્ષા છે ને એ ફૂલ ભરાયેલી. જો 1s2 ફૂલે ફૂલ ભરાયેલી છે, એટલા માટે એને આપણે નિષ્ક્રિય વાયુઓ જે હતા એની સાથે મૂક્યો. સમૂહ નંબર 18 ની અંદર ગણવામાં આવે છે. આમ સ્થાનની દ્રષ્ટિએ હાઇડ્રોજન અને હિલિયમ અપવાદ છે. તમે આટલું લખાણ લખી લો, પછી આપણે એક પછી એક સમૂહનો અભ્યાસ આપણે કરતા જઈએ. તમે અહીંયા સુધીનું લખાણ છે મિત્રો એ તમે લખી લો. ચાલો અહીંયા સુધી લખાણ લખી લો. તો મિત્રો હવે આપણે છે ને એક એક વિભાગ જોઈએ. S વિભાગ લઈએ પહેલા. S વિભાગ એની અંદર બે સમૂહ છે. એમાંથી સમૂહ નંબર 1 છે ને મિત્રો, સમૂહ નંબર 1 એની બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના NS1 છે. સમૂહ નંબર 1 માટે એની બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના નંબર NS1 છે અને સમૂહ નંબર 2 છે એની બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના NS2 છે. હવે સાંભળજો આ NS1 NS2 શું છે. S1 એટલે છેલ્લો ઇલેક્ટ્રોન S1 માં હશે. આ બધામાં S2 હશે. આ N એટલે શું? N એટલે અહીં લખી દઉં છું તમને, N બરાબર આવર્તનો ક્રમ. જો મિત્રો કેટલામો આવર્ત છે એ તમારે લઈ લેવાનો. આ હાઇડ્રોજન થી હિલિયમ પહેલો થાય, લિથિયમ વાળો બીજો, સોડિયમ ત્રીજો, પોટેશિયમ ચોથો, રૂબિડિયમ પાંચમો,
સીઝિયમ છઠ્ઠો અને ફ્રાન્સિયમ સાતમો. આ બધા આવર્ત થઈ ગયા. હવે માની લો તમને એમ થાય કે મારે સોડિયમની બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના લખવી છે. સોડિયમની બાહ્યતમ કક્ષા એટલે છેલ્લી ઇલેક્ટ્રોન રચના. ઈ જ મિત્રો કામની હોય. તમને એમ થાય કે સર ક્યારના શું બોલે છે, પણ હું એ બોલું છું કે છેલ્લી કક્ષા એ જ કામની છે. કારણ કે જે ઇલેક્ટ્રોન ગુમાવવાનું અને ઇલેક્ટ્રોન મેળવવાનું છે એ છેલ્લી કક્ષામાંથી થવાનું છે. તો આપણે સોડિયમની બાહ્યતમ કક્ષાની લખવી હોય તો આ સૂત્ર મુજબ લખી શકાય. જો સોડિયમની આપણે બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના લખવી છે, આપણે કઈ એક નિયમ કઈ જાણતા નથી, એમને લખાઈ જાય કઈ રીતના. એનો આવર્તનો ક્રમ લખો એટલે આ પહેલો, બીજો, ત્રીજો એટલે 3 અને પાછળ S1 3S1. તમને ખબર છે હમણાં આપણે બોર્ડમાં લખી હતી ત્યારે 3S1 આવી. આમ તમારે કોઈ પણ ઇલેક્ટ્રોન રચના લખવી હોય સમૂહ 1 અને સમૂહ 2 માં તો એનું સામાન્ય સૂત્ર સમૂહ 1 માટે NS1, સમૂહ 2 માટે NS2. થઈ ગયું ક્લિયર? કમ્પ્લીટ આવડે આ બે વસ્તુ. n એટલે આવર્તનો ક્રમ. પહેલો મુદ્દો થઈ ગયો. બીજો મુદ્દો મિત્રો, જે સમૂહ 1 છે ને, સમૂહ 1 એનું નામ છે આલ્કલી ધાતુ તત્વો. આલ્કલી ધાતુ તત્વો સમૂહ 1 નું નામ. હવે શું કામ બે લખી નાખવાનું. અને સમૂહ 2 છે ને એનું નામ છે આલ્કલાઇન ધાતુ તત્વો. હજુ જો શું કામ આલ્કલી ધાતુ તત્વો એટલા માટે એને કહેવાય છે, એના બે કારણો છે. પહેલું કારણ છે એના ઓક્સાઇડ અને હાઇડ્રોક્સાઇડ છે. ઓક્સાઇડ અને હાઇડ્રોક્સાઇડ છે એ સ્વભાવે બેઝિક છે. કેવા છે? બેઝિક. માટે પણ એને આલ્કલી કહેવાય છે. અને બીજું કારણ છે, આ પહેલું કારણ, અને બીજું કારણ છે એ છોડવાની રાખમાંથી મળે છે. છોડવાની રાખ એના બે ક્યાં સોડિયમ અને પોટેશિયમ. સોડિયમ અને પોટેશિયમ. સાંભળજો, જે લીલો છોડ છે એને તમે બાળી નાખશો તો એની રાખ છે ને એમાંથી સોડિયમ અને પોટેશિયમ મળે કંઈક માત્રા. એટલે આ છોડવાની રાખ માટે અલ્કવાલી. શું શબ્દ હતો? અલ્કવાલી. અલ્કવાલી એટલે છોડવાની રાખ. એટલા માટે એને આલ્કલી ધાતુ તત્વો કહે છે. બધા જ ધાતુઓ છે. આધુનિક આવર્ત કોષ્ટકમાં S વિભાગ આખો ધાતુ, D વિભાગ આખો ધાતુ, F વિભાગ આખો ધાતુ, આ બધી ધાતુ. અહીંયા જે zigzag લાઈન ચાલુ થઈ ને, બોરોન, સિલિકોન, જર્મેનિયમ, પછી આર્સેનિક, એન્ટીમની, ટેલુરિયમ, કઈ અંશે પોલોનિયમ, આ બધા અધાતુ છે. અર્ધ ધાતુ, મેટલોઇડ. અને આ બાજુના બધા છે એની આ બાજુના એ બધા અધાતુ છે. તો આમ તમે આમથી આમ જશો, રેડી, તો પેલી બધી ધાતુ આવશે, વચ્ચે zigzag લાઈનમાં અર્ધ ધાતુ આવશે અને પછીના બધા શું છે? અધાતુ. 78% ધાતુ છે. 78% પર્સન્ટેજ કહું, સંખ્યા નહીં. નિયર અબાઉટ 96 થી 97 જેવી ધાતુ આપણે ગણી શકાય. એ ફિક્સ આપણે એટલા માટે બોલી શકાતો, અમુક તત્વોના ગુણધર્મો હજી આપણે નિશ્ચિત કરી શક્યા નથી કે ધાતુમાં ગણવું કે અધાતુમાં ગણવું. એટલા માટે 78% ધાતુ છે. હા, હવે શું વાત કરતા? તો આલ્કલી એટલા માટે નામ આપ્યું કે એના ઓક્સાઇડ અને હાઇડ્રોક્સાઇડ સ્વભાવે બેઝિક છે. કેવી રીતના? હવે માની લો સોડિયમનો ઓક્સાઇડ શું થાય? Na2O. અને એનો હાઇડ્રોક્સાઇડ શું થાય? NaOH. આ બે સ્વભાવે બેઝિક છે એમ બતાવ્યા. અને અહીંયા આલ્કલાઇન શું કામ નામ આપ્યું? અહીંયા પણ મિત્રો એના જે ઓક્સાઇડ, હું ટૂંકું નામ લખું છું, અને હાઇડ્રોક્સાઇડ છે એ સ્વભાવે બેઝિક છે. પણ એમાં એક અપવાદ શું છે ખબર છે? બેરિલિયમ. પહેલું તત્વ અપવાદ છે, કારણ એ તત્વના ઓક્સાઇડ અને હાઇડ્રોક્સાઇડ સ્વભાવે ઉભયગુણી છે. એને બાદ કરતા મેગ્નેશિયમ થી રેડિયમ સુધીના બધા તત્વોના ઓક્સાઇડ અને હાઇડ્રોક્સાઇડ સ્વભાવે બેઝિક છે. સમજાય છે? એક બેરિલિયમ અપવાદ છે, એને બાદ કરી નાખો એટલે નામ શું આપ્યું? આલ્કલાઇન અર્ધ ધાતુ. આપણે આ સમૂહના વિભાગના પરિચય વિશે બે મુદ્દા જોયા. બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના શું, NS1 NS2, અને નામ શું છે એના, એ આપણે જોયા. હવે એના ગુણધર્મો જોઈએ. આ સમૂહની જે ધાતુ છે ને મિત્રો, એની આયનીકરણ એન્થાલ્પી ઓછી છે. આયનીકરણ એન્થાલ્પી ઓછી છે. હવે આયનીકરણ એન્થાલ્પી ઓછી છે એનો મતલબ શું ખબર છે? આ એવા છે કદમાં મોટા છે. આ બધા તમે જેમ જેમ આમ જાવ ને એમ કદ નાના થાય. આ બધા કદમાં મોટા છે એટલે એની બાહ્યતમ કક્ષાનો ઇલેક્ટ્રોન સરળતાથી ગુમાવી શકે છે. સરળતાથી. એટલા માટે આપણે કહી શકીએ એની આયનીકરણ એન્થાલ્પી ઓછી છે. ઝડપથી બીજાને ઇલેક્ટ્રોન આપી શકે છે, દાન કરી શકે છે. એને આયનીકરણ એન્થાલ્પી કહેવાય. સમજાય છે?
વાયુરૂપ તટસ્થ પરમાણુમાંથી એક ઇલેક્ટ્રોન દૂર કરવા માટે આપવી પડતી ન્યૂનતમ ઊર્જાને આયનીકરણ એન્થાલ્પી કહેવાય. એ આની બહુ ઓછી છે. એની આયનીકરણ એન્થાલ્પી ઓછી છે એટલે એની જે પ્રતિક્રિયાત્મકતા છે, પ્રતિક્રિયાત્મકતા એ ખૂબ વધુ છે. કેવી છે? એ ખૂબ વધુ છે. શું કામ? પ્રશ્ન નવો થાય. પ્રતિક્રિયાત્મકતા એટલે શું? પ્રતિક્રિયાત્મકતા એટલે બીજા સાથે પ્રક્રિયા કરવાની ઝડપ. એની બહુ સારી છે આ બે સમૂહની. કારણ કે એ ઝડપથી ઇલેક્ટ્રોન ગુમાવી શકે છે. સમૂહમાં ઉપરથી નીચે જતા આ પ્રતિક્રિયાત્મકતા પણ એની વધતી જાય છે અને આયનીકરણ એન્થાલ્પી છે એ એની ઘટતી જાય છે. એટલે ઇલેક્ટ્રોન ગુમાવવો સહેલું બનતું જાય અને પ્રતિક્રિયાત્મકતા વધુ છે. અને માટે જ આ સમૂહના જે તત્વો છે એ મુક્ત અવસ્થામાં ક્યારેય મળતા નથી. મુક્ત અવસ્થામાં ના મળે. એ તમને ક્યારે એકલો જોવા નહીં મળે. કોકારે સંયોજિત સ્વરૂપમાં જ હશે. શું કામ ખબર છે? બહુ સક્રિય છે, એકલા રહી શકતો નથી. પૃથ્વીના પોપડામાં બીજા તત્વો સાથે પ્રક્રિયા કરી અને બંધ બનાવી નાખે છે. એકલો રહી શકતો નથી. એટલા માટે કહી શકીએ કે મુક્ત અવસ્થામાં જોવા મળતો નથી. આ સમૂહ વિભાગ S વિભાગની વાત કરે છે. એ કેવા આયનો બનાવે છે? એ +1 અને +2 વાળા આયન બનાવે છે. એનો મીનિંગ શું થયો? જે સમૂહ 1 છે એ એક ઇલેક્ટ્રોન ગુમાવે છે એટલે +1 વાળા આયનો બને. દાખલા તરીકે Na+. અને સમૂહ 2 છે એ 2 ઇલેક્ટ્રોન ગુમાવે છે. દાખલા તરીકે Mg+2. આમ વિભાગ S નો સમૂહ 1 છે એ +1 વાળા અને બીજો સમૂહ એ +2 વાળા બનાવે છે. આ સમૂહના બે જ તત્વો લિથિયમ અને બેરિલિયમ સિવાય બાકીના આયનીય પદાર્થ બનાવે. કેવા બનાવે? આયનીય. સમજો મિની. આયનીય એટલે શું? આયનીય બંધ બને. પણ આ બે સિવાય, લિથિયમ અને બેરિલિયમ સિવાય. એવું શું કામ ખબર છે મિત્રો? આ બેના કદ નાના છે. એની આયનીકરણ એન્થાલ્પી ઊંચી છે. માટે એક ગુમાવવા કરતા ભાગીદારી કરવાનો વધારે લક્ષણ છે આ બેને. એટલે એ મોટા ભાગે આયનીય કરતા સહસંયોજક વલણ વધારે ધરાવે છે. એની સાપેક્ષમાં બીજા બધાય છે ને એ આયનીય વલણ ધરાવે છે. કેમ કે એને ઇલેક્ટ્રોન ગુમાવવો ગમે છે. સમજ્યા? તો આ સમૂહ 1 વિશેની સમજ હતી. ક્યાંથી ચાલુ કર્યું હતું? ધ્યાન રાખજો મિત્રો. બધું એકદમ આપણે ફેમિલિયર થઈ જશું. આટલું શીખશું એટલે 1 કલાકની અંદર. પહેલા બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના સમૂહ 1 માટે NS1, સમૂહ 2 માટે NS2, રાઈટ? બીજી વસ્તુ નામ. આનું નામ શું હતું સમૂહનું? પહેલાનું આલ્કલી ધાતુ તત્વો. કેટલા કારણો આલ્કલી નામ આપવાના? 2. પહેલું ઓક્સાઇડ હાઇડ્રોક્સાઇડ બેઝિક એટલે આલ્કલી અને બીજું અલ્કોઆલી. શબ્દ લખજો. ગ્રીક વર્ડ છે અલ્કોઆલી એટલે છોડવાની રાખ. એમાંથી સોડિયમ પોટેશિયમ મળે છે એટલે નામ આપ્યું આલ્કલી. બીજા નામ આપ્યું આલ્કલાઇન અર્થ ધાતુ. આલ્કલાઇન અર્થ ધાતુ. જોજો એવું શું કામ નામ આપ્યું? આલ્કલાઇન શું કામ? એના ઓક્સાઇડ હાઇડ્રોક્સાઇડ બેઝિક બધાયના અપવાદ. બેરિલિયમ ના ઉભયગુણી છે. અર્થ એટલા માટે નામ આપ્યું મિત્રો એ પૃથ્વીના પોપડામાંથી મળે છે. અને ધાતુ એટલા માટે નામ આપ્યું કે ધાતુ તત્વો જ છે. બધી ધાતુ જ છે સક્રિય. પછી આયનીકરણ એન્થાલ્પી ઓછી એટલા માટે પ્રતિક્રિયાત્મકતા વધુ બધાની અને મુક્ત અવસ્થામાં ન મળે અને +1 અને +2 વાળા આયનો બનાવે. બેરિલિયમ અને લિથિયમ અને બેરિલિયમ સિવાયના બધા જ આયનીય સંયોજનો બનાવે છે. બીજું એક શું છે? આ સમૂહની અંદર ઉપરથી નીચે જતા એનો ધાત્વિય ગુણધર્મ વધે છે. શું થાય છે? ધાત્વિય ગુણધર્મ વધે છે. મીન્સ તમે જેમ ઉપર આવો છો લિથિયમ કરતા સોડિયમ વધુ ધાતુ ગણાય, સોડિયમ કરતા પોટેશિયમ વધુ ધાત્વિય, એના કરતા રૂબિડિયમ છે એ વધુ ધાત્વિય. ઉપરથી નીચે આવતા ધાત્વિય ગુણધર્મ વધે છે. તો આખો ઇન્ટ્રોડક્શન પાર્ટ હતો શેના વિશેનો? સમૂહ 1 અને 2 વિશેનો. કયો વિભાગ હતો? S વિભાગ. સમજાય છે? એવી જ રીતના હવે આપણે P વિભાગ માટે જોશું, D વિભાગ માટે જોશું અને F વિભાગ માટે જોશું. આ જોઈએ એ પહેલા તમે S વિભાગનું જેટલું લખાણ આપણે બોર્ડ ઉપર કર્યું છે એ તમારી બુકની અંદર સરસ મજાની રીતે અને બાય સ્ટેપ તમે લખી નાખો. મારે એ જગ્યાનો અભાવ છે એટલે આડાવડું લખવું પડે છે. તમે તમારી બુકમાં આખું નામ આપી કે ભાઈ શું નામ આપશો? વિભાગ S વિભાગ સમૂહ 1 અને સમૂહ 2 વિશેની એક સાઈડ સમૂહ 1 લખી નાખો, સામેની બાજુ સમૂહ 2 લખો. બુકની અંદર 2 ભાગ કરીને. સરસ મિત્રો, બધા લખી નાખો. પછી આપણે P વિભાગ તરફ આગળ વધીએ. તો મિત્રો હવે આપણે P વિભાગ જોઈએ જે અગત્યનો છે. મિત્રો S અને P વિભાગ છે ને જે
S + P આ બંનેને છે ને પ્રતિનિધિ સમૂહો કહે. શું કહે છે? પ્રતિનિધિ સમૂહ. આ બંને છે. હવે P વિભાગની આપણે પહેલી વાત કરીએ એની ઇલેક્ટ્રોન રચના. જે બાહ્યતમ કક્ષાની રચના શું હોય છે? P. તમને ખબર છે P વિભાગ ચાલુ ક્યાં થાય? 13 થી ચાલુ કરી અને 18 સુધી. 6 જ શું કામ સમૂહ છે એની અંદર? P કક્ષકમાં 6 ઇલેક્ટ્રોન સમાય. એટલે આ બધા P1, P2, P3, P4, P5, P6 જો આની બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના છે ને મિત્રો આવી હોય. NS2 NP126 ધ્યાન રાખજો. બધાની અંદર NS2 તો કમ્પ્લીટ જ છે પણ વધારામાં NP126. મિત્રો જરીકે ગભરાતા નહીં, કોઈ વસ્તુ અઘરી નથી. તમને એમ થાય શું આ NS2 NP126 13મો સમૂહ છે ને 13મો સમૂહ એની રચના આવી હશે NS2 NP1. 14 માટે NS2 NP2. 15 માટે NS2 NP3. 16 માટે NS2 NP4. 17 માટે NS2 NP5 અને 18 માટે NS2 NP6. આવી રીતના થઈ ગયું 1 to 6. NS2 તો કોમન છે બધામાં અને પેલા માટે P1 P2 P3 સમજાઈ ગયું. હવે આપણે કોઈ એક તત્વ લઈએ એની બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના આપણે લખવી છે. માની લો નાઇટ્રોજનની લખવી છે. કોની? નાઇટ્રોજનની બાહ્યતમ કક્ષાની છેલ્લા કક્ષાની છેલ્લી કામમાં જે આવે છે. તો એને માટે તમે શું લખશો? n એટલે આવર્તનો ક્રમ. જો તો નાઇટ્રોજનનો આવર્ત કેટલાનો થાય? કેટલાની પહેલો સાહેબ? જો આ પહેલો તો આ છે હાઇડ્રોજન અને હિલિયમ, તો એનો ક્રમ થાય બીજો. એટલે અહીંયા આપણે n બરાબર શું લખશું? 2 એટલે 2s2 થઈ ગયું. n બરાબર 2 લખી નાખો. આવર્તનો ક્રમ s2 અહીંયા શું લખશું પાછું? 2p. હવે 1 to 6 માં શું લખું? 15 નો એટલે 3 એટલે શું લખશું? 3. તો શું થઈ ગઈ બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના? 2s2 2p3. તમને હજી આ ન સમજાય તો કાંઈ વાંધો નહીં. કાલનો લેક્ચર આપણો ઇલેક્ટ્રોન રચના ઉપરનો જ છે. એ તમને બધો ખ્યાલ આવી જશે કે આ કઈ રીતના આપણે કહેતા હતા. સમજાઈ ગયું? હવે આની અંદર જોવા જેવા 3 સમૂહો છે. સમૂહ નંબર 18, સમૂહ નંબર 17 અને સમૂહ નંબર 16. બધાને ઇલેક્ટ્રોન રચના મગજમાં બેસી ગઈ. બાહ્યતમ કક્ષાની કોને કેમ હોય લખી નાખી. જનરલ સૂત્ર આવડી ગયું. નાઇટ્રોજનનું ઉદાહરણ લઈ લીધું. હવે આગળ વધીએ. જે 3 સમૂહમાં જોવાલાયક છે 18મો જેને કહેવાય છે ઉમદા વાયુઓનો સમૂહ. શું કહેવાય છે? ઉમદા વાયુનો સમૂહ. હવે સાંભળજો આને કેમ ઉમદા વાયુઓનો સમૂહ કહે છે? એની અંદર જેટલા તત્વો છે ને મિત્રો તમારી બુકની અંદર રેડ કલરથી બતાવેલો હશે આવર્ત કોષ્ટકમાં. હિલિયમ, નિયોન, આર્ગોન, ક્રિપ્ટોન, ઝેનોન, રેડોન અને ઓર્ગેનોન. આટલા તત્વો નિષ્ક્રિય વાયુઓ છે. કારણ નિષ્ક્રિય મીન્સ શું ખબર છે? મોટા ભાગે ઈ કોઈ પાસેથી ઇલેક્ટ્રોન કોઈને ગુમાવતા નથી. ઇલેક્ટ્રોન મેળવતા નથી. ઇલેક્ટ્રોનની ભાગીદારી કરતા નથી. મિત્રો રસાયણ વિજ્ઞાનમાં બીજાને પ્રક્રિયા કરવા માટે 3 જરૂરિયાત હોય તત્વની. કા ઇલેક્ટ્રોન ગુમાવવા પડે, કા ઇલેક્ટ્રોન મેળવવા પડે અને કા ઇલેક્ટ્રોનની ભાગીદારી કરવી પડે. પણ આ 18મો સમૂહ કાંઈ કરતો નથી. માટે જેટલા વાયુ છે ને બધા નિષ્ક્રિય. ઈ શું કામ નથી કરતો એનું કારણ જોઈએ. હા, અમુક વાયુ છે એ અમુક કન્ડિશનમાં પ્રક્રિયા કરશે. ઝેનોનના સંયોજનો આપણે જોશું બાર સાયન્સમાં, પણ અત્યારે આપણે એમાં ઊંડા ઉતરતા નથી. એને નિષ્ક્રિય વાયુ જ કહી દઈએ છીએ. શું કામ? એની બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના જુઓ તમે. NS2 NP6. S કક્ષકમાં કેટલા ઇલેક્ટ્રોન સમાય મિત્રો? 2. P માં કેટલા સમાય? 6. એ તમને યાદ રહી ગયું છે? તો અહીંયા S માં 2 કમ્પ્લીટ છે, P માં 6 કમ્પ્લીટ છે. તો એની જે ઇલેક્ટ્રોન રચના છે એ એકદમ પરિપૂર્ણ છે. બંને થઈને ગણો તો 8 ઇલેક્ટ્રોન ફૂલ થઈ ગયા છે. અષ્ટકના નિયમનું પાલન થઈ ગયું છે. માટે હવે એને ગુમાવાય નથી અને એને મેળવાય નથી. સાહેબ આ કેમ પ્રક્રિયા કરે છે? આની રચના તમે જુઓ. NS1 હતી, એક વધારાનો ઇલેક્ટ્રોન છે, ઈ ગુમાવી અને નિષ્ક્રિય થઈ જાય છે. સાહેબ આ 17મો સમૂહ કેમ પ્રક્રિયા કરશે? જો અહીંયા NS2 NP5 છે તો એક ઇલેક્ટ્રોન મેળવે તો એ નિષ્ક્રિય વાયુ જેવા થઈ જાય. ઓલ ઓવર તો મિત્રો બધાયને આવું થાવું છે. બધાય તત્વો નિષ્ક્રિય વાયુઓ તો એ સ્થિર થઈ જાય.
તો ઈ થવા માટે આવું થવું છે મીન્સ NH2NP6 અષ્ટક પૂર્ણ કરવું છે. આને અષ્ટક પૂર્ણ કરવા માટે એક ઇલેક્ટ્રોન વધે છે એટલે ગુમાવીને ધનાયન બની સ્થિર થાય છે. આ 17મા સમૂહને હેલોજનને એક ઇલેક્ટ્રોન ઘટે છે એટલે મેળવીને નિષ્ક્રિય વાયુ જેવા સ્થિર થાય છે. અષ્ટક પૂર્ણ રચના કરે છે. પણ આને તો અષ્ટક પૂર્ણ જ છે પહેલેથી, એટલા માટે ઉમદા વાયુ અથવા નિષ્ક્રિય વાયુઓનો સમૂહ કહે છે એની ઇલેક્ટ્રોન રચનાને આધારે. એટલે એવું તમે ન માનતા કે કોઈ ક્યારે પ્રક્રિયા કરી જ નથી. ઝેનોન કરે છે ફ્લોરિન સાથે, ઘણા બધા 6 સંયોજન છે ઝેનોનના, પણ એ આપણે આગળ પી વિભાગ ભણશું ને 12 સાયન્સની અંદર ત્યારે ચર્ચા કરશું. સમજાય છે? હા, એટલા માટે કહી દઉં છું કે પછી તમને એમ થાય સર તમે તો કહેતા હતા કે પ્રક્રિયા ન કરે, અહીંયા તમે ઝેનોનના સંયોજન ભણાવો છો. પણ નોર્મલ કન્ડિશનની અંદર નિષ્ક્રિય વાયુઓ પ્રક્રિયા આપતા નથી, માટે ઉમદા વાયુઓ. અષ્ટકની વાત ખબર પડી? છેલ્લી કક્ષામાં 8 ઇલેક્ટ્રોન કરી દેવા અને 8 કરવા માટે એક વધે છે એટલે ગુમાવી લ્યો, અને 8 કરવા માટે એક ઘટે છે એટલે મેળવી લ્યો. એટલે આ ધન આયન બને છે અને આ બધા ઋણ આયન બને છે. સમજાઈ ગયું? ચાલો, 17મો સમૂહ છે આ ફ્લોરિન, ક્લોરીન, બ્રોમિન, આયોડીન, એસ્ટેટિન અને ટેનિસિન. फिर कल बाहर आई आंटी टेनिस खेलने એ સમૂહ એને કહેવાય છે હેલોજન. શું નામ અપાય છે મિત્રો? હેલોજન. અને એની બાહ્યતમ કક્ષા આવી છે NH2NP5. સમજે? છેલ્લી ઇલેક્ટ્રોન રચના. હેલોજનનો અર્થ શું છે ખબર છે? હેલોજનનો અર્થ ટૂંકમાં ક્ષાર ઉત્પન્ન કરનારા, હાઇડ્રોજન પાણી ઉત્પન્ન કરનારા, હાઇડ્રો વત્તા જન એટલે પાણી ઉત્પન્ન કરનારા, હેલોજન ક્ષાર ઉત્પન્ન કરનારા. કારણ મિત્રો પહેલો સમૂહ અને 17મો સમૂહને ગાઢ સંબંધ છે, બે વચ્ચે ગાઢ આકર્ષણ છે. કેમ? આ છે ને વિદ્યુત ધનમય છે એટલે ઇલેક્ટ્રોન ગુમાવવા માટે રાજી હોય હંમેશા, અને આ છે ને મેળવવા માટે. શું કામ મેળવે ખબર છે? એને નિષ્ક્રિય બનવા માટે એક જ ઇલેક્ટ્રોન ખૂટે છે. જો એક ઇલેક્ટ્રોન કોઈ આપી દે દાનમાં એને તો ની રચના NH2NP6 થઈ જાય. એટલા માટે એ સમૂહ 1 અને 2 સાથે પ્રક્રિયા કરીને બહુ બધા ક્ષાર બનાવે છે. એના માટે શબ્દ છે હેલોજન, ક્ષાર ઉત્પન્ન કરનારા તત્વો. સમજાય છે? અને એની જે અહીંયા કેમ મિત્રો ખબર? ઇલેક્ટ્રોન ગુમાવવા માટે આપણે આયનીકરણ એન્થાલ્પી લખતા હતા. આયનીકરણ એન્થાલ્પી. એવી રીતના મિત્રો આને છે ને આને હોય છે ડેલ્ટા EGH. ડેલ્ટા EGH એને કહેવાય ઇલેક્ટ્રોન પ્રાપ્તિની એન્થાલ્પી. થોડાક શબ્દો નવા લાગશે પણ નહીં વાંધો આવે. બેના મતલબ સમજાઈ દો. આયનીકરણ એન્થાલ્પી એટલે ઇલેક્ટ્રોન ગુમાવવા માટે આપવી પડતી ઊર્જા, કેમ કે આમાંથી ઇલેક્ટ્રોન ગુમાવવાના છે. અને ઇલેક્ટ્રોન પ્રાપ્તિની એન્થાલ્પી એટલે ઇલેક્ટ્રોન મેળવી, કેમ કે આ બધે મેળવવાળા છે અધાતુ, આ બધે ગુમાવવાળા ધાતુ મેળવી અને જે એની અંદર એનર્જીમાં ફેરફાર થાય એને ડેલ્ટા EGH કહેવાય. ટૂંકમાં ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી ડેલ્ટા EGH. અને એના માટે મૂલ્ય છે ને ઋણ હોય છે. આ જે સમૂહ છે ને સમૂહ નંબર 16 અને 17 માટે એ ઋણ હોય છે. એનો મતલબ શું ખબર છે? આ ઝડપથી આ 16 અને સમૂહ છે ને ઋણ આયનો બનાવશે. કેવા આયનો? ઋણ. અને આની આ છે ને ઝડપથી ધન આયનો બનાવશે. તમે ધન આયનો અને ઋણ આયનો શીખી ગયા છે. ઇલેક્ટ્રોન ગુમાવો તો ધન આયન, મેળવો તો ઋણ આયન. સમજાય બધાને? ખબર પડી? તો આ વાત થઈ ગઈ હેલોજનની. પણ એમાં યાદ રાખજો હેલોજન છે ને આ 4 જ છે. આ 4 ફ્લોરિન, ક્લોરીન, બ્રોમિન, આયોડીન અને અહીંયા સુધીના 4. આ એસ્ટેટિન અને ટેનિસન છે ને મિત્રો એને આપણે હેલોજનમાં ગણતા નથી. ભલે સમૂહ નામ શું આપીએ છીએ? હેલોજન, પણ માત્ર ગણાય છે કેટલા? આ 4 જ હેલોજન. અને હવે વાત કરીએ 16મા સમૂહની. 16મા સમૂહને નામ દેવાય છે ચાલ્કોજન. શું નામ દેવાય છે? ચાલ્કોજન. તમે એની બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના જોશો ને તો NH2NP4 છે. આને આવું બનવું હોય ને NH2NP6 જેવું તો 2 ઇલેક્ટ્રોન મેળવવા પડે. શું કરવા પડે? મેળવવા પડે. એટલા માટે આ 16મો સમૂહ છે ને એ ઋણ આયન બનાવે છે, ઇલેક્ટ્રોન મેળવે છે. અને એની જે ડેલ્ટા EGH છે ને મિત્રો, ડેલ્ટા EGH એનું મૂલ્ય પણ કેવું હોય છે? ઋણ. સમજાણું? અને સમૂહ 16 ની અંદર તમે પી વિભાગની અંદર જેમ જેમ આમ તમે જાવ છો ને આમ ડાબેથી જમણે બોલો, આમ એટલે અહીંથી ચાલુ કરીને આમ જાવ ડાબેથી જમણે એમ અધાત્મીય ગુણધર્મો વધે. કેવો ગુણધર્મો? અધાત્મીય.
તમે ઉપરથી નીચે આવો ને, તમારે મિત્રો જ્યારે સમૂહનો અભ્યાસ કરવો હોય ને ત્યારે ઉપરથી નીચે આવવાનું સમૂહના અભ્યાસમાં. એ તો આપણે એમ કહેવાય ધાત્વિય ગુણધર્મો વધે સમૂહમાં, કોઈ પણ સમૂહમાં. એમ તમે આવર્તમાં જાવ ને, એમ ડાબેથી જમણે, એને ડાબેથી ટૂંકમાં ડાબા ટુ જબા કહેવાય. એને આવર્તનો અભ્યાસ કર્યો કહેવાય. આવર્ત કોષ્ટકનો અભ્યાસ બે રીતના થાય, ઉપરથી નીચે સમૂહની દ્રષ્ટિએ, અને આમ જાવ એટલે આવર્તમાં. તમે જેમ આવર્તમાં જશો ને એમ મિત્રો એનો અધાત્વીય ગુણધર્મ વધે છે, અને જેમ તમે ઉપરથી નીચે આવો છો એમ ધાત્વીય ગુણધર્મ વધે છે. આમ જાવ તો અધાત્વીય. તો આ હતો આપણો કેટલામો સમૂહ, કેવો વિભાગ હતો? પી. ફરીથી આપણે જોઈ લઈએ એકવાર શું શું જોયું. પહેલા આપણે જોયું ઇલેક્ટ્રોન રચના ns2 np126. નાઇટ્રોજનનું એક ઉદાહરણ લીધું, n બરાબર 2 મૂક્યા. n એટલે આપણે શું કીધું છે? આવર્તનો ક્રમ. હવે તમે સમજ પડતી હશે. હું એકદમ ધીમે ધીમે અને કહેવાય ને એક એક શબ્દ ઉપર ભાર દઉં છું. પછી 18 ઉમદા વાયુઓનો સમૂહ, એની ઇલેક્ટ્રોન રચના ns2 np6. ઉમદા શું કામ કીધા? નિષ્ક્રિય. તો કે નથી એને ગુમાવવા, નથી મેળવવા, કે નથી એને ભાગીદારી કરવી, કેમ કે એ અષ્ટકપૂર્ણ રચના છે જ. બધી કક્ષક ફૂલે ફૂલ ભરાયેલી છે. s માં 2 સામે છે તો છે, p માં 6 સામે છે તો છે. 17 નો સમૂહ હેલોજન, ફ્લોરિન, ક્લોરીન, બ્રોમિન, આયોડીન. હેલોજન શું કામ નામ દીધું? ક્ષાર ઉત્પન્ન કરનારા તત્વો. ns2 np6 એની બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના. નિષ્ક્રિય વાયુ જેવું બનવું હોય તો એક ઇલેક્ટ્રોન ઘટે, માટી મેળવે છે, ઋણ આયનો બને છે. અને એની ડેલ્ટા EGH એટલે ઇલેક્ટ્રોન પ્રાપ્તિની એન્થાલ્પી, ઇલેક્ટ્રોન મેળવ્યા પછીનો ફેરફાર એનર્જીમાં, ઉર્જામાં, એને EGH કહેવાય. એનું મૂલ્ય ઋણ છે, મીન્સ ઋણ આયન બનાવે છે સારા એવા. આ સૌથી પ્રબળ ધન આયનો બનાવે છે, આ સૌથી પ્રબળ ઋણ આયનો બનાવે છે આવર્ત કોષ્ટકમાં. 16મો સમૂહ ચાલ્કોજન, એની બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના ns2 np4. 6 જેવું બનવું હોય તો 2 ઇલેક્ટ્રોન મેળવવા પડે, એ ઋણ આયન બનાવશે, કેમ કે એની નજીક જ છે ઋણ આયન, 2 ડગલા ચાલવાનું છે, અને ડેલ્ટા E નું મૂલ્ય ઋણ મળે છે. સમૂહમાં ઉપરથી નીચે જશો કોઈ પણ સમૂહમાં તો ધાત્વીય ગુણધર્મ વધે, ઇલેક્ટ્રોન ગુમાવવાનું વલણ વધે, અને આવર્તમાં જશો તો અધાત્વીય ગુણધર્મ વધે, મીન્સ ઇલેક્ટ્રોન મેળવવાનું વલણ વધે. તમે જો આપણે આ આવર્ત લઈ લઈએ, આ બધી ધાતુ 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 અહીંયા આવ્યા તો અર્ધ ધાતુ, પછી અધાતુ અધાતુ અધાતુ. તો તમે આમથી આમ ગયા ને તો ધાત્વીય ગુણધર્મ ઘટ્યો ને, વચમાં શું આવી ગયું? અર્ધ ધાતુ, પછી શું આવી? અધાતુ. તો આ હતો આપણો સમૂહ વિભાગ P. 13 થી 18 બોર્ડ વર્ક કરી લ્યો. પછી આપણે D અને F ઉપર આગળ વધીએ. ત્યાં સુધીમાં બોર્ડ વર્ક કમ્પ્લીટ કરી નાખો મિત્રો. તો મિત્રો હવે આપણે D વિભાગ જોઈએ. D વિભાગ ચાલુ ક્યાંથી થાય? D વિભાગ ચાલુ થાય સમૂહ નંબર 3 થી સમૂહ નંબર 12 સુધી. એને D વિભાગ કહેવાય. એને મિત્રો નામ શું અપાય ખબર છે? એ જે ધાતુઓને સંક્રાંતિ ધાતુ. શું નામ દેવાય છે? સંક્રાંતિ ધાતુ. આપણે સૌપ્રથમ એ જોઈએ અને સંક્રાંતિ ધાતુ શું કામ નામ દેવાય છે? એના બે કારણો છે. પહેલું કારણ, એના મિત્રો જે તત્વો છે ને એ સંક્રાંતિ અનુભવે છે. તમારા માટે થોડો નવો શબ્દ છે, ટ્રાન્ઝિશન મેટલ. ટ્રાન્ઝિશન, સંક્રાંતિ કરે છે. એટલે શું ખબર છે? જ્યારે એની બાહ્યતમ કક્ષામાં જે અયુગ્મિત ઇલેક્ટ્રોન છે એને કોઈ ગરમી અથવા એનર્જી મળે ને તો એ ઇલેક્ટ્રોન એની જે ધરાવસ્થા હોય છે ને ઇલેક્ટ્રોન ત્યાંથી ઉત્તેજિત અવસ્થામાં જાય. આ એની ધરાવસ્થા અને આ એની ઉત્તેજિત અવસ્થા. ફરી પાછો થોડીક જ વારમાં એ ઇલેક્ટ્રોન પાછો એની ધરાવસ્થામાં આવે. તો આ જે કરે ને એને ટ્રાન્ઝિશન કહેવાય. પણ એને જે શક્તિ તમે આપી, તમે એને શક્તિ આપી એટલે ઉત્સાહિત થયો. તમને તો એને કહી દે કે ચાલો તમારે 6 મહિનાનું વેકેશન, તમે કહો યસ, તમે ઉત્સાહમાં આવી ગયા. પાછા વાય બોલે કે ના ના આ તો અફવા છે, તમે કે લ્યો આવી વાત છે. એનર્જી એટલે ઉત્તેજિત થઈ ગયો, પાછી એનર્જી વહી ગઈ વિકિરણના સ્વરૂપમાં, એટલે પાછો એ ધરાવસ્થામાં, ભૂમિ અવસ્થામાં આવી ગયો. તો આ ધરાવસ્થા અને ઉત્તેજિત અવસ્થા વચ્ચેનું જે ટ્રાન્ઝિશન થાય છે એને સંક્રાંતિ કહેવાય. એ આ તત્વો કરે છે, અને એટલા માટે છે ને બધા રંગીન હોય છે. એના આયનો કેવા હોય છે? રંગીન. કેમ કે એને જે
એનર્જી ગુમાવી હતી ને એ પ્રકાશના સ્વરૂપમાં વિકિરણના સ્વરૂપમાં ઉત્સર્જિત કરશે, ફેંકશે, એટલે અલગ અલગ કલર આપણે દેખાશે. જે તરંગ લંબાઈ હશે એ મુજબ અલગ અલગ કલર. સંક્રાંતિ ધાતુ આટલો ભાગો. બીજું કારણ છે એ S અને P વિભાગ વચ્ચે આવેલો. જો આધુનિક આવર્ત કોષ્ટકમાં D વિભાગનું સ્થાન શું? S વિભાગ અને P વિભાગની વચ્ચે. તો આના થોડા ગુણધર્મો સક્રિય, ખૂબ સક્રિય S વિભાગ જેવા અને થોડા ગુણધર્મો ઓછા સક્રિય P વિભાગ જેવા. તો આના ગુણધર્મો S અને P વિભાગ વચ્ચે સંક્રાંતિ પામેલા છે. અમુક ગુણધર્મો S વિભાગના છે એની પાસે, S વિભાગના અમુક ગુણધર્મો P વિભાગના છે. માટે S અને P વચ્ચે એના ગુણધર્મો સંક્રાંતિ પામેલા છે. સંક્રાંતિ પામેલા છે. તો મેં તમને ક્લિયર કરી દીધું કે સંક્રાંતિ ધાતુ શું કામ નામ આપવામાં આવે છે. પહેલું કારણ તત્વો સંક્રાંતિ કરે છે, બધું લખતા રહેજો મિત્રો, અને રંગીન હોતી છે. બીજું કારણ એના અમુક ગુણધર્મ S જેવા, અમુક ગુણધર્મ P વિભાગ જેવા છે. ગુણધર્મોમાં સંક્રાંતિ પામે છે. ક્લિયર? હવે એની બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના લખીએ તો આવું સૂત્ર છે: n-1d 1 to 10 ns 0 થી 2. મોટા ભાગે 1 અને 2 હોય છે. પણ જોઈ તો તમે છે કે આ શું લખ્યું સાહેબ આમાં કાઈ ખબર પડતી નથી. n-1d 1 to 10 ns 0 થી 2 બહુ ઈઝી છે. તમારે d માં કેટલા ઇલેક્ટ્રોન લેવાના ખબર છે? n-1 એની d કક્ષક હશે. એનો મતલબ આપણે સ્કેન્ડિયમ લઈએ, સ્કેન્ડિયમ એની મારે ઇલેક્ટ્રોન રચના લખવી છે. તમારે d કક્ષક લખવાની જ લખી નાખો. d માં 1 થી 10 નો ગમે લઈ શકો. 1 2 3 4 5 6 7 8 9 10 એટલે આ 1 જ છે. પેલો સભ્ય છે ને એટલે હું d1 લખું છું. મારે આગળ શું લખવું? કેટલામી d? પહેલી d, બીજી, ત્રીજી, ચોથી. તો n-1 જેટલી. તો નો આવર્તનો ક્રમ કેટલો છે? n એટલે આવર્તનો ક્રમ. જો આ પહેલો આવર્ત, આ બીજો, ત્રીજો, ચોથો આવર્ત છે. તો 4 માંથી એક બાદ કરી નાખો. કેટલા વધ્યા? 3. તો 3d1. સમજાણું હવે? n-1 એટલે જે આવર્તમાંથી એક કાઢવાનો. ચોથો આવર્ત હતો સ્કેન્ડિયમ માટે, એની ઇલેક્ટ્રોન રચના લખી છે એટલે 3 થઈ ગયા. d1 to 10 1 થી 10 લખી શકો. આ d1 હશે, આ d2, એમાં અહીંયા d10 હશે. એટલે અહીંયા આપણે 1 જ પેલું 1 ગણવાનું. જેમ કેમ p માં p1 p2 એમ અહીંયા d1 થઈ ગયું. અને અહીંયા ns અને અહીંયા આવશે 2. હવે ક્યાં 2 લખવું અને ક્યાં 1 લખવું એ મિત્રો જ્યારે આપણે d અને f વિભાગનો અભ્યાસ કરશું, આખો ચેપ્ટર છે આપણા રસાયણ વિજ્ઞાનમાં છે ને, આ s અને p વિભાગના 3 ચેપ્ટર છે. હું તો 4 ચેપ્ટર, ઘણો બધો સિલેબસ રોકી રાખ્યો છે આવર્ત કોષ્ટકે. પહેલું તત્વોનું વર્ગીકરણ, ગુણધર્મમાં આવર્તિતા, એમાં આપણે બધું આ ભણશું. પછી એક ચેપ્ટર આવશે S વિભાગનું આખું ચેપ્ટર. પછી એક ચેપ્ટર આવશે P બ્લોક. પછી એક ચેપ્ટર આવશે D અને F બ્લોક. તો ત્યારે આપણે જોશું ડિટેલમાં. અત્યારે આપણે તો ખાલી આવર્ત કોષ્ટકનો પરિચય મેળવીએ છીએ. એટલે આ રીતના n-1d 1 to 10 ns 0 થી 2. કા 0 હોય કા 1 હોય 2 હોય. 0 તો નથી આવતું કે 1 અને 2 આવે છે. તો આ 3d1 ns શું? અહીંયા આપણે n એટલે કેટલામાં આવર્ત છે? ચોથો, એટલે 4s2 મૂકવાનું છે. હા, મારે ભૂલ થઈ છે. 3d1 4s2. સમજાણું બધાને? અહીંયા તમને પ્રોબ્લેમ થતો n-1. આનો ભાઈ આવર્તનો ક્રમ કેટલો? આ પહેલો આવર્ત, આ બીજો, આ ત્રીજો, આ ચોથો આવર્ત. તો આ 4 નથી મૂકવાના, એક ઘટાડીને એટલે 3 થઈ ગયો. અહીંયા 4 એટલે 4. d અહીંયા 1 અને s એટલે 2. સ્કેન્ડિયમ ઇલેક્ટ્રોન રચના કમ્પ્લીટ થઈ ગઈ. સમજાણું બધાને? આગળ વધીએ. હવે આની જે ખાસિયત છે ને મિત્રો સંક્રાંતિ ધાતુની, એની વાત કરીએ. એની ખાસિયત હું છે ને અહીંયા લખતો જાઉં છું. પહેલી ખાસિયત લખું છું કે આના જે તત્વો છે એને ટૂંકમાં વિવિધ સંયોજકતા હોય છે. વિવિધ સંયોજકતા અથવા વિવિધ ઓક્સિડેશન આંક ધરાવે છે. ઓક્સિડેશન આંક સમજો કે તમારા માટે આ નવું છે. વિવિધ ઓક્સિડેશન આંકનો મતલબ શું ખબર છે? અથવા વિવિધ સંયોજકતાનો મિત્રો આ સમૂહ એક હતો ને એમાં ફિક્સ છે, એ હંમેશા એક જ ઇલેક્ટ્રોન ગુમાવે. ત્યારે તમે સોડિયમને 2 ઇલેક્ટ્રોન ગુમાવતા જિંદગીમાં જોવાના નથી. એવી રીતના કેલ્શિયમ 2 ઇલેક્ટ્રોન જ ગુમાવે, એકેય ન ગુમાવે ને ત્રણેય ન ગુમાવે, 2 જ ગુમાવે. તો એની સંયોજકતા છે ને ફિક્સ છે. S વિભાગની ફિક્સ. આ બધાની +1, એના આઈનો +1 વાળા જો, આ બધાના +2. D વિભાગમાં એવું નથી. D
ડી વિભાગમાં એક કરતા વધારે હોય, 2 ઇલેક્ટ્રોન ગુમાવે, 3 ગુમાવે, 5 ગુમાવે, Mn જેવા છે 7 ગુમાવે. એટલા માટે મેં લખ્યું વિવિધ સંયોજકતા ધરાવે. નક્કી ના હોય, ક્યારેક 3 ગુમાવે, ક્યારેક 5 ગુમાવે, એટલે વિવિધ સંયોજકતા છે. બીજો મુદ્દો રંગીન છે. બધા કેવા છે? રંગીન છે. એ તો આપણે જોયું. રંગીન શું કામ છે? તો કે ટ્રાન્ઝિશન કરી શકે છે. અને ટ્રાન્ઝિશન શું કામ કરે છે? તો કે અયુગ્મિત ઇલેક્ટ્રોન હોય. અયુગ્મિત એટલે એકલો ઇલેક્ટ્રોન હોય ઈ જાવું કરી શકે. રેડી? ત્રીજું લખું છું અનુચુંબકીય ગુણધર્મ પણ ધરાવે. અનુચુંબકીય. તમને થશે અનુચુંબકીય એટલે શું? મિત્રો, જે પદાર્થની અંદર ઇલેક્ટ્રોન બધા જોડકામાં હોય ને, બબેના જોડકામાં, તો એને પ્રતિચુંબકીય કહેવાય. એને તમે ચુંબક પાસે લઈ જાવ તો એ અપાકર્ષણ કરે. પણ જેની અંદર ઇલેક્ટ્રોન એકી સંખ્યામાં એકલા છેલ્લે મીન્સ બધા જોડકાનો હોય, એકાદો એકલો પણ હોય, તો એને અનુચુંબકીય કહેવાય. અને અનુચુંબકીય એટલે તમે આવા પદાર્થને ચુંબક પાસે લઈ જાવ ને તો એ આકર્ષણનો ગુણધર્મ ધરાવે. પ્રતિચુંબકીય દૂર જવાનું, જોડકાવાળા બધા, અને અયુગ્મિત વાળા હોય તો એ આકર્ષણનો. એને અનુચુંબકીય અને પ્રતિચુંબકીય ગુણધર્મ કહેવાય. ચોથો મુદ્દો લખું છું ઉદ્દીપક તરીકે વર્તે છે. ઉદ્દીપક હવે બહુ ડિટેલમાં નથી આપણે જાવ અત્યારે એમાં, નકર આપણો ડી અને એફ ચેપ્ટર ચાલુ થઈ ગયું. ઉદ્દીપક તરીકે એટલે તમે નામ તો સાંભળ્યું હશે, કેટાલિસ્ટ. ઉદ્દીપક એવું વસ્તુ છે મિત્રો, પ્રક્રિયામાં ભાગ લઈ પોતે વપરાય નહીં, પણ પ્રક્રિયાનો વેગ છે ને વધારે, એને ઉદ્દીપક કહેવાય. અને આની જે સપાટી હોય છે ને ધાતુની, સંક્રાંતિ ધાતુની, એ સપાટી એવી છે ઉદ્દીપક તરીકે વર્તી શકે છે. એટલે 4 ગુણધર્મ થઈ ગયા. વિવિધ સંયોજકતા ઓક્સિડેશન આંગ ધરાવે છે, રંગીન છે, અનુચુંબકીય છે અને ઉદ્દીપકીય ગુણધર્મ ધરાવે છે. હવે બીજી એક વાત, એમાંથી મિત્રો આ 3 તત્વો છે ને એ સંક્રાંતિ હકીકતમાં નથી હો. સંક્રાંતિ ધાતુ બનવાની શરત શું છે ખબર છે? એની જે ડી કક્ષક છે ને એમાં 1 થી 9 ઇલેક્ટ્રોન હોવા જોઈએ. 1 હોય તોય ચાલે, 2 ચાલે, 3, 9 હોય તોય ચાલે. 9 કા 1 થી 9 સુધીમાં એની ડી કક્ષકમાં ઇલેક્ટ્રોન હોય ને તો ચાલે. પણ તમે આ બધાય તત્વો જોશો ને તો એમાં 3d10 થશે, આમાં 4d10 થશે, આમાં 5d10 થશે. માટે આ 3 તત્વો સંક્રાંતિ નથી, છતાં પણ એને સંક્રાંતિમાં મૂકવામાં આવે છે. આ ખાસ ધ્યાન જોજો, સમજાય છે? ડી કક્ષક પૂર્ણ ભરાયેલી હોવી જોઈએ નહીં. પછી એની ધરાવસ્થામાં ચાલે અને ઉત્તેજિત 2 અવસ્થામાંથી કોઈ પણ એક અવસ્થામાં, 2 માંથી એક. તમે તો સાહેબ શું માની લો કે આપણે ટિટેનિયમ લઈએ, તો ટિટેનિયમ આ એની ધરાવસ્થા અને આ ટિટેનિયમની ઉત્તેજિત અવસ્થા. તમે આની ઇલેક્ટ્રોન રચના લખો અથવા આની લખો, 2 માંથી એકમાં ડી ઇલેક્ટ્રોન 1 થી 9 હોય ને એટલે સંક્રાંતિ ગણાય. પણ તમે આ ઝિંક, કેડમિયમ અને મર્ક્યુરીમાં તમે તત્વોની લખશો અથવા એના આયનની લખશો, બંનેમાં 3d10, 4d10, 5d10, 10 ઇલેક્ટ્રોન કમ્પ્લીટ ડી કક્ષકમાં, માટે એને સંક્રાંતિ ગણાતું નથી. એટલા માટે સંક્રાંતિમાં હોવા છતાં આ 3 તત્વોને સંક્રાંતિ ગણતા નથી. બીજા 1-2 અપવાદ છે, પણ ચર્ચા આપણે પછી કરશું. અત્યારે તમારે થોડું તમારી કક્ષા કરતા ઉપર એક જ્ઞાન લઈ જશે, એટલે હું અત્યારે આપતો નથી. તમે ખાલી એટલું યાદ રાખી લો કે આ સંક્રાંતિ છે નહીં, પણ સંક્રાંતિ સમૂહમાં વિભાગમાં એનો સમાવેશ કરેલો છે. તો આ મિત્રો આપણો ડી વિભાગ હતો. સંક્રાંતિ ધાતુ નામ આપ્યો, તત્વો સંક્રાંતિ કરે છે એટલે બીજું નામ આપવાનું કારણ એસ અને પી વિભાગ વચ્ચેના ગુણધર્મ સંક્રાંતિ પામેલા છે. બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના n-1 d1-10 ns02 સ્કેન્ડિયમની લખીના આધારે 4 ગુણધર્મો, વિવિધ સંયોજકતા 1 કરતા વધારે, રંગીન છે, અનુચુંબકીય છે, ઉદ્દીપક તરીકે વર્તે છે. આટલો આપણે અભ્યાસ કર્યો. આટલો અભ્યાસ કર્યા પછી આપણે હવે જે છેલ્લો વિભાગ છે એફ વિભાગ, એની ચર્ચા કરીએ એ પહેલા તમે બોર્ડ વર્ક છે ને કમ્પ્લીટ કરી નાખો. તો હવે મિત્રો આપણે એફ વિભાગ છે એની વાત કરીએ. એફ વિભાગને નામ શું મળે છે? આંતર સંક્રાંતિ. આંતર સંક્રાંતિ તત્વો. અને શું કામ આંતર સંક્રાંતિ કીધો? મિત્રો આજે સીરિયમ થી ચાલુ કરી અને લુટેશિયમ અને થોરિયમ થી ચાલુ કરી લોવેરેન્શિયમ, આ બંને છે ને અહીંથી ઉત્પન્ન થયેલા છે. આ જે લેન્થેનમ છે ને એની અંદર સીરિયમ થી લુટેશિયમ અને ઓક્ટિનિયમ છે ને એમાં થોરિયમ થી લોવેરેન્શિયમ એનું સ્થાન છે. આ તો એક ખાનામાં ન દર્શાવવા પડે એટલે આપણે એને બહારથી અલગથી 2 આવર્ત કરીને મૂક્યા છે.
એનો ઉદ્ભવ સંક્રાંતિમાંથી જ થયો છે, આ બે ખાનામાંથી. એટલા માટે એને આંતર સંક્રાંતિ તત્વો કહેવાય છે. એની બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના જોજો, n-2f 1 to 14, n-1 d 0 or 1 અને ns2. એક કક્ષક કઈ લેવાની જેનો આવર્ત, માની લો તમારે સીરિયમ માટે લેવું તો સીરિયમનો આવર્ત કેટલામાં ગણાય? છઠ્ઠો, કેમ કે લેન્થેનમનું છે. તો તમારે એક કક્ષક કઈ લેવાની? 4. 6 માંથી 2 બાદ કરો. d કઈ લેવાની? 5d. કઈ લેવાની? 5d. આ આપણે વાત કરીએ સીરિયમની. અને s કક્ષક કઈ લેવાની? તો 6s. ત્રણ કક્ષક આઈડી f, d અને s. તમને એ તો મિત્રો ખ્યાલ છે કે ભાઈ d વિભાગમાં કોને લીધા હતા? છેલ્લો ઇલેક્ટ્રોન d માં ભરાતો હોય. એમ f માં કોને લેશું? છેલ્લો ઇલેક્ટ્રોન f માં ભરાતો હોય. તો આ થઈ ગયો આ રીતના. આની રચના છે ને મિત્રો 4f2 3d0 4s2 6s2. 4f2 5d0 6s2 એ ઇલેક્ટ્રોન રચના છે સીરિયમ. એટલે કેમ f લખવી, કેમ d લખવી અને કેમ s. બહુ સિમ્પલ છે. એક માટે શું લખવાનું? જે આવર્તમાંથી 2 બાદ કરી નાખો. આનો આવર્ત કયો બને? સીરિયમનો છઠ્ઠો. રેડી ને? કે કેતા નહીં 8મો 9મો છઠ્ઠો આમાંથી ઉત્પન્ન છે. એટલે 6 માંથી 2 એટલે 4 લીધા. d કઈ લખવી? તો 6 માંથી 1 કાઢો એટલે 5 અને આ તો n જે એટલે 6. ઉપર કેમ લખવું? તો પહેલા માટે આવે છે એમાં આવશે 1 2 એવી રીતના આપણે કરી શકીએ ને. સમજાણું બધાને? આ બીજો સભ્ય છે એટલા માટે. એટલે 2 આવશે 4f2. અહીંથી ચાલુ થાય. લેન્થેનમ શ્રેણી અને ઓક્ટિનિયમ શ્રેણી, આ આંતર સંક્રાંતિ તત્વો. એમાંથી જે ઓક્ટિનિયમ શ્રેણી છે ને મિત્રો, આ શ્રેણીનો અભ્યાસ છે ને એ કઠિન છે. શું કામ ખબર છે? એ બધી બહુ સંયોજક છે. બહુ સંયોજક અને અલ્પ માત્રામાં મળે છે આપણે. અલ્પ માત્રામાં, બહુ ઓછી માત્રામાં મળે છે. નેનોગ્રામ જેટલા હજી આપણે મેળવી શકાશે. નેનોગ્રામમાં એ કેન્દ્રીય પ્રક્રિયાઓથી પ્રયોગશાળામાં બનાવીને એટલી ઓછી માત્રામાં. બીજું કઠિન છે અભ્યાસ આ શ્રેણીનો, બહુ સંયોજક છે, અલ્પ માત્રામાં મળે છે એટલા માટે. અને પછી રેડિયો એક્ટિવ છે, રેડિયો સક્રિય. આવા બધા કારણોથી આ શ્રેણીનો અભ્યાસ બહુ ઓછો થાય છે. હજી આનું પૂરેપૂરું રસાયણ વિજ્ઞાન આપણે પ્રસ્થાપિત કરી શક્યા નથી. એક મિત્રો શબ્દ જાણવા જેવો હોય છે આ યુરેનિયમ. આને તમે નામ સાંભળ્યું જ હશે. આની પછીના જેટલા તત્વો છે ને એના નામ શું કહેવાય ખબર છે? અણુ યુરેનિયમ. શું નામ કહેવાય? અણુ યુરેનિયમ. યુરેનિયમ પછી સમજાય છે? અણુ યુરેનિયમ તત્વો એવું આપણે નામ દઈએ છીએ. તો આપણો સિમ્પલ વિભાગ હતો F. તો આવી રીતના આજે આપણે આ લેક્ચરની અંદર કેટલું ભણ્યા? S વિભાગ, P વિભાગ, D અને F. આલ્કલી ધાતુ તત્વ, આલ્કલાઇન અર્થ ધાતુ, P વિભાગ. સંક્રાંતિ ધાતુ, આંતર સંક્રાંતિ. ઇલેક્ટ્રોન રચના ns1, બાહ્યતમ કક્ષાની ns2, ns np1 to 6. આના માટે શું હતું? n-d 1 to 10 ns 0 or 2. આના માટે n-2f 1 to 14 n-1d 0 or 1. હવે 0 or 1 ક્યારે 0 ક્યારે 1 એ આપણે પછી શીખશું. અને ns2 થઈ ગયું. આટલું આપણે સંપૂર્ણ ઘણું બધું બોર્ડવર્ક કર્યું અને ઘણું બધું આપણે જોયું. તો મને વિશ્વાસ છે મિત્રો તમે જે આપણો આજનો જે લેક્ચર હતો એ તમે પૂર્ણ સમજ્યા હશો અને એનું તમે બોર્ડવર્ક છે તમે ધ્યાનથી વાંચજો. હજી એવું લાગે તો લેક્ચરને એકવાર રિપીટ કરી અને બોર્ડવર્ક સામે રાખી અને કરજો. એકદમ સરળ થઈ જશે. ઉપરથી નીચે આવતા ધાતુય ગુણધર્મો વધી શીખવાડ્યું. ડાબેથી જમણે ઘટે એ જોયું. સમજે? જ્યાં ઇલેક્ટ્રોન રચનાનો પ્રશ્ન થયો છે એમાં કોઈ ટેન્શન લેશો નહીં. આના પછીના લેક્ચરમાં આપણે ઇલેક્ટ્રોન રચના વિશે સમજવાનું છે. એ આપણે બેઝિક કેમિસ્ટ્રીનો આપણો જે ટૂંકમાં એના પછીનો પાર્ટ છે, 7મો પાર્ટ એના વિશેનો છે. એ તમે સમજી જશો પછી આમાં તમને વધારે રસ પડશે. હજી જે મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી એ મિત્રો સબસ્ક્રાઇબ કરી નાખે અને બેલ આઇકોનને એક્ટિવ કરી દે. તમારી આજુબાજુમાં જે વિદ્યાર્થીઓ સાયન્સ કરવા માટે ઉત્સાહિત છે એને પણ આ આપણું પ્લેટફોર્મ છે જે બધા વિષય આપણે મળી રહ્યા છે એનો લાભ તમે લેવડાવો તો એને પણ તમારા મિત્રને પણ ફાયદો થશે. મિત્રો જય શ્રી કૃષ્ણ. બધા ઘરમાં રહો, સુરક્ષિત રહો અને જે સરકાર દ્વારા જે નિયમોનું પાલન આપને કરાવવામાં કીધું છે એનું સંપૂર્ણ પાલન કરો અને ઘરે બેસીને સરસ મજાના તમે આ વિડિયો લેક્ચર દ્વારા નોલેજ મેળવો. જય શ્રી કૃષ્ણ.